أعوذ بالله من الشيطان اللعين الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله الذي هدانا لهذا وما كنا لنهتدي لولا أن هدانا الله لقد جاءت رسل ربنا بالحق الصلاة والسلام وتحية والإكرام على سيد المرسلين مولانا أبي القاسم مصطفى محمد सुल्तान सर्वप्रथम आप सर्वे मोमिनीन अली मोमिनात की खिदमत में हजरत अमीरुल मोमिनीन अली इब्ने अबी तालिब अलैहिस्सलाम की विलादत की खुशहाली की मुबारकबादी पेश करूँ छूँ और अल्लाह पास से दुआ करूँ छूँ कि परवरदिगार आलम हमारी आकल इबादत उन्हें कबूल फरमाए। अजीजो जे आय करीमा की तिलावत में शरफ हासिल करो छूँ ई आयत में परवरदिगार आलम इरशाद फरमावे छे ई कलाम अल्लाह नो छे पर जबान नबी नी छे एटले एक दुआ छे नबी नी जे अल्लाह ना कलाम में छे। पैगंबर शू कहे छे एटले अल्लाह फरमावे छे कुरान में पैगंबर नी जबान थी कि वजअली मिल्लतुन का सुल्तानन नसीरा। पैगंबर कहे छे ए परवरदिगार तू तारा पास थी मने एक सुल्ताने नसीर अता कर ताकि ई सुल्ताने नसीर तबलीग ना काम में मारी मदद करे। अनो कनेक्शन कहीं आज नी तारीख थी छे सुल्ताने नसीर एटले शू एटले कुदरत वाला ताकत वाला पावर वाला मददगार आवा मददगार जेने पासे कुदरत होए ताकत होए पावर होए। तो नबी दुआ करे छे परवरदिगारे आलम मने एक पावर वाला कुदरत वाला અને એક તાકત વાળા મદદગાર ખપે છે જેને અરબીમાં સુલ્તાને નસીર કહેવાય છે। તો અઝીઝો ઈ દુઆ ક્યારે પૈગંબર કહેરા જ્યારે પૈગંબરની ઉંમર 30 વર્ષની હતી ત્યારે દુઆ પૈગંબર ઈ કરતા હતા પણ આ સુલ્તાને નસીર અતા કરવા માટે અલ્લાહે પૈગંબરને આ સુલ્તાને નસીર અતા કરવા માટે બહુ પહેલાથી ઇંતજામ કરતા હતા સગવડ કરતા હતા અને એના બારામાં એહતમામ કરતા હતા। તો જ્યારે પૈગંબર ઈ દુઆ એને ખબર હતી પરવરદગારે આલમને કે મારા નબી જે છે ને ઈ સુલ્તાને નસીર માટે દુઆ કરશે તો આ સુલ્તાને નસીર દેવા માટે પૈગંબરે અકરમને સુલ્તાને નસીર દેવા માટે પરવરદગારે આલમ જનાબે ઇબ્રાહીમને હુકમ આપે છે કે એ જનાબે ઇબ્રાહીમ એ નબી હજી પૈગંબરની વિલાદત થઈ નહોતી એના પહેલાથી ઇંતજામ કરે છે પરવરદગારે આલમના ઇલ્મ ગૈબમાં ઈ વાત હતી કે એક પૈગંબર આવશે જેને સુલ્તાને નસીરની મદદ જરૂરત પડશે। તો જનાબે ઇબ્રાહીમને કહે છે કે એ ઇબ્રાહીમ મારા નબી જે મારો છેલ્લો નબી છે એને સુલ્તાને નસીરની જરૂરત છે તો તું એના માટે એક મારા માટે એક ઘર બનાવ ताकि ई घर थी ई मकान थी हूं मारा नबी ने सुल्तान नसीर अता करो। એટલા માટે કુરાન ની આયત છે કે વઈઝ યરફઉ ઇબ્રાહીમ અલ કવાઇદ મિન અલ બૈત એટલે જ્યારે જનાબે ઇબ્રાહીમ કાબા ની જે બીત હતી ચડાવતા હતા અને જનાબે ઇસ્માઈલ જે ને એની મદદ કરતા હતા જનાબે ઇસ્માઈલ મટીરીયલ આપતા હતા અને જનાબે ઇબ્રાહીમ ઈટ ઉપર ઈટ રાખીને બીત ચડાવતા હતા ઈ વખતને યાદ કરો તો જનાબે ઇબ્રાહીમ ઘર તૈયાર કરે છે મકાન તૈયાર કરે છે કેનો મકાન કેનો ઘર અલ્લાહનો મકાન તૈયાર કરે છે અલ્લાહનો ઘર તૈયાર કરે છે કેના માટે તાકી આ ઘરના વસીલાથી पैगंबर ने सुल्तान नसीर अता करवा मा आवे। सलवात पढ़िए मोहम्मद वाले मोहम्मद ऊपर। अल्लाहुम्मा सल्ली अला मोहम्मद।
जनाब इब्राहिम पूछे से परवरदगार आलम क्या तारो घर बनाऊंगा दुनिया में कै जमीन ऊपर घर बनाऊ, तो परवरदगार आलम कहे छे कि ए इब्राहिम हूँ आखी दुनिया नी जमीन ऊपर मारी नजर फरायो, मशरिक ने जोयो मगरिब ने जोयो अने आखी दुनिया नो चार कोर जोउ छू तो मने एकज जमीन नजर आवे छे जे जमीन नो नाम छे मक्का। तो मक्का नी जमीन ऊपर जे छे ना तू घर बना केम की मक्का नी जमीन मारी नजर मा सौती बेहतर अने अफजल जमीन छे। तो अजीजो मक्का नी जमीन इंतखाब करवा मा आवे छे आसमान थी जिब्राइल नाजिल थाए छे एनो जे ग्राउंड हतो काबा नो जे जगिया घर बनाऊ हतो अल्लाह नो ई जगिया ने जे हद हती जिब्राइल मुअय्यन करे छे अने जनाबे इब्राहिम आ जगिया ऊपर काबा बना। तो अजीजो केवानो मतलब ई छे कि इंतखाब अने सेलेक्ट कौन करे छे आ जगियानो परवरदगारे आलम ई कौन छे खालिके कुल्ले कायनात छे अने केने बनावानो हुकम आवे छे कौन बनावसे अहींया अल्लाहनो घर जे दुनियानो सौती अफजल इंसान छे ई जमानामा कौन हता सौती अफजल इंसान अल्लाहनो नबी जनाबे इब्राहिम केना माटे बनावामा आवे छे सवाल ई छे। अहियां थी एक नतीजो काटवा मांगु छू अल्लाह शु केवा मांगे छे कि दुनिया नी सौती अफजल जमीन ऊपर दुनिया नो सौतो अफजल मकान दुनिया नो सौतो अफजल इंसान ना वसीला थी बनावामा आवे छे तो ई घर मा जे मानस जन्म ले से तो साचक में तमे बोलो ये दुनिया नो सौती अफजल इंसान हचे की नहीं हचे। सलवात पड़े मोहम्मद वाले मोहम्मद ऊपर ई दलील छे कि इमाम अली दुनिया नो सौती अफजल इंसान छे। एक और सलवात पड़े मोहम्मद वाले मोहम्मद ऊपर એટલે કેમ કેમ કે ઇમામ અલી આ મકાન નો મકીન છે જે આ મકાન નો મકીન છે ઇમામ અલી છે। તો હજી તો સવાલ ઈ છે કે અવલ બૈતિન તો જનાબ ઇબ્રાહિમ બનાવે છે તો જનાબ ઇબ્રાહિમ થી પહેલા જે મકાન હતો ઈ પહેલો મકાન ને નહીં કહેવાય ઇબ્રાહિમ ક્યારે આવ્યા કે આદમ પછી નૂહ પછી પાછું તો ઈ લોકો એના પહેલા જે માણસો હતા ઈ મકાન નો નતા રહેતા અને કુરાન કહે છે ઇન અવલ બૈતિન સૌથી પહેલા મકાન કાબા છે અને ઈ હિસ્ટરી ક્યારની બયાન કરે છે જનાબ ઇબ્રાહિમ ના જમાનેની જમાનાની તો જનાબ ઇબ્રાહિમ થી પહેલા તો બહુ સારું મકાન હતું દુનિયામાં તો ઈ પહેલા મકાન તો ઈ કહેવાય ને પણ કુરાન શું કહે છે કાબા સૌથી પહેલા મકાન છે એનો મતલબ શું છે અઝીઝો કઈ તમને જાણવાનું મળશે અને પછી ઇન્શાઅલ્લાહ હું અસલ વાત તમારી સમક્ષ બયાન કરું જરાક તવજ્જોની જરૂરત છે એક સલવાત પડીએ મોહમ્મદ વાલે મોહમ્મદ ઉપર અઝીઝો જ્યારે તમે કાબાની હિસ્ટરી તમે વાંચો તો તમને મળશે કે કાબા ઘડી ફેરે બનાવવામાં આવ્યો અને મુનદિમ કરવામાં આવ્યો જનાબ ઇબ્રાહિમ ના જમાનામાં ઈ પહેલી ફેરે નહોતો એટલે એના પહેલા કાબા ઘણી ફેરે બનાવવામાં આવ્યો હતો અને મુનદિમ કરવામાં આવ્યો હતો ઈ જનાબ ઇબ્રાહિમ ના જમાનામાં મને લાગે છે ત્રીજી યા ચોથી ફેરે હતો। તો સૌથી પહેલા મકાન ક્યારે કહેવાય જ્યારે આ દુનિયામાં ઇન્સાન ન હોય ઇન્સાન આવા પહેલા જો અગર જે કોઈ ઘર હોય ઈ સૌથી પહેલા ઘર કહેવાય સૌથી પહેલા મકાન કહેવાય એટલે આદમ ન હોય આદમ થી પહેલા બી જો મકાન બનાવવામાં આવે તો ઈ સૌથી પહેલા મકાન કહેવાય।
अजीजो हिस्ट्री तमे वाचो हूँ विचार करतो तो आयत नो मतलब शू थासे तफासीर नी मुतालिया करो कुरान नी तफसीर जोयो हिस्ट्री नी चोपड़ी जोयो सर्च करो तहकीक करो तो एक नतीजा मने मेलो जारे जनाबे आदम ने जन्नत थी काढ़वा मा आयो अने जनाबे आदम जमीन ऊपर आवे छे तो सौती पहला मक्का नी जमीन ऊपर आवे छे तवज्जो चाहू छू जनाबे आदम जन्नत माथी जारे निकले छे अने जमीन ऊपर नाजिल थाए छे तो मक्का नी जमीन ऊपर नाजल थाए छे अने मक्का नी जमीन ऊपर ई जगिया नाजल थाए छे जे जगिया आज नो काबा छे अने जनाबे आदम पोता नो साथे खैमा अने चिराग लेने आया था ई जगिया जनाबे आदम खैमा नस्ब करे छे आज नी भाषा में टेंट नस्ब करे छे ई जगिया जिया आज नो काबा छे अने टेंट अने खैमा नस्ब करी ने एक चिराग बारे छे चिराग खैमा ऊपर राखे छे उलमा कहे छे कि जे जगिया चिराग नी रोशनी फैले ली जितली सुधी ई आज नी भाषा में मस्जिदुल हराम के वाय छे ई जगिया ई जे हद हती चिराग नी रोशनी फैलावानी जे हद हती ई मस्जिदुल हराम ई जगिया के वाय छे अने खैमानो साया जे जगिया शु आपणे के फैलायो अने जे जगिया हतो ई मकामे हरम के वाय छे एटले मकामे हरम अने मस्जिदुल हराम अने जे जगिया नस्ब कहरा ता खैमाई वचनी जगिया ई छे जिया इमाम अली नो जन्म थियो छे सलावत पढ़िए मोहम्मद वाले मोहम्मद ऊपर तो अजीजो तो ई सऊती पहला मकान ई वक्त मा जारे जनाबे आदम जन्नत थी आयवा जमीन ऊपर अने बनायवा ई के जगिया हती जिया आज नो काबा छे पछी खैमा नस्ब करे छे ई जगिया अने इबादत मा मशगूल थई जाय छे के कौन जनाबे आदम जेवा नबी अने किबला कै कै सिमत हतो जनाबे आदम नो ई काबा जो आज नो छे खैमा ई जगिया हतो अने खैमा तरफ रुख करी ने जनाबे आदम नमाज पढ़ता था एटले जनाबे आदम नो किबला एम नो खैमा अने आज नो काबा हतो अने मतलब शू छे कि जनाबे आदम कौन छे मस्जिदे मलाइका मस्जिदे मलाइका एटले जेनो मलाइकाओ सजदा करा था मलाइकाओ जेने सजदा करे ई मस्जिदे मलाइका के वाए अने आदम किया सजदा करे छे जे जगिया अली नो सचा खाना छे तो जे जगिया अली नो सचा खाना छे ई आदम के वाए छे तमने मगज में तमारो गलत मैसेज ना आवे आदम अली नो सजदा नोता करता अल्लाह नी इबादत करता था पर किबला केवी रीते हतो कै रुख हतो जे जगिया अली नो जचा खाना छे ई जगिया जनाबे आदम नो किबला हतो तो जे मलाइकाओ जे नो सजदा करे ई आदम के वाए अने आदम जे रुख सजदा करे ई जगिया इमाम अली नो जचा खाना के वाए सलावत पढ़िए मोहम्मद वाले मोहम्मद ऊपर एक और सजदा एक और सलावत पढ़िए मोहम्मद वाले मोहम्मद ऊपर अजीजान मोहतरम ई जारे काबा तैयार थे जाए छे अने बधु हिस्ट्री तमे वाँचो ई वक्त भी आवे छे कि पैगंबर ने सुल्ताने नसीर अता करवामां आवे तो पैगंबर माटे परवरदगार आलम ई वक्त थी एहतमाम करता था सगवड़ करता था इंतजाम करता था अने 13 रजब आवे छे शब 13 रजब की फातिमा बिनते असद रात न तारीकी में घर थी बारे आवे छे अने काबा तरफ जाए छे ई जगिया थी फातिमा बिनते असद काबा तरफ जाए छे जे मुशरिकीन अने काफिरीन नी जगिया नोती रस्ता है लगुमनो नतो एटले काफिर जे रस्ता थी हाली ने काबा तरफ जाता था ई रस्ता थी जनाबे फातिमा बिनते असद जाता नोता एटले ई रस्ता भी मुकी दीदा जनाबे फातिमा बिनते असद काबा पासे पहुंचे छे અને આસમાન તરફ સર બુલંદ કરે છે હાથ બુલંદ કરે છે પરવરદિગાર હું તકલીફ માં છું હું મુશ્કેલ માં છું
હું તારા ઉપર ઈમાન રાખું છું, તારા રસૂલ ઉપર ઈમાન રાખું છું, તારો જે ઘર છે આના ઉપર ઈમાન રાખું છું, તને ઈ બચ્ચાનો વાસ્તા જો મારી શિકમમાં છે, મારી મુશ્કેલને હલ કરી દે અને સોલ્વ કરી દે. પરવરદગારે આલમ દુઆ સાંભળે છે અને અચાનક ફાતિમા બિનતે અસદ શું જોયે છે, કાબાના બીતમાં દરાડ પેદા થાય છે, ઈ ફટે છે અને બે કટકામાં ઈ બદલાવી જાય છે અને બાયડો જે અહીંયા જગ્યા થઈ જાય છે. અને ફાતિમા બિનતે અસદ સમજી ગયા કે આ ઇશારો છે પરવરદગાર તરફથી કે હું આ અંદર આના અંદર દાખલ થાઉં, મારો જન્મનો બચ્ચાનો જન્મનો વખત આવી ગયો છે. અંદર દાખલ થાય છે તો કમાલ એ છે કે બીત પાછો બંધ થઈ જાય છે. અને ઓલામાં કહે છે કે એ નિશાન હજી સુધી વખતે હશે, એટલે તારીખમાં એ નિશાન હતો, દુશ્મન એને મટાવવાની કોશિશ કરતા હતા, પણ એ મટતો નહોતો એ નિશાન જે બીતમાં હતો. હું તો નહોતો ગયો હજી, હજ નથી કહેરો, પણ આમ હું સાંભળું છું. બાર ત્રણ દિવસ પછી ફાતિમા બિનતે અસદ નીકળે છે કાબામાંથી અને બચ્ચા હાથમાં હોય છે અને ઘણા કોશિશ કર્યા બચ્ચાને આગોશમાં લીએ, પણ કોઈની આગોશમાં એ બચ્ચા આવતો નથી અને આંખ ખોલતો નથી. અહીંયા સુધી કે પૈગંબર અકરમ આવે છે અને પૈગંબર હાથ ફેલાવે છે તો એ બચ્ચા પરવારો પૈગંબરની આગોશમાં આવી જાય છે અને આંખ ખોલી દે છે અને સવાલ કરે છે કે યા રસૂલલ્લાહ, તૌરેત સંભળાવું, જબૂર સંભળાવું, ઇન્જીલ સંભળાવું, એ અઝીઝો તારીખ લખે છે કે ઇમામ અલી જ્યારે રસૂલના હાથમાં હતા તો તૌરેત આવી રીતે સંભળાવ્યા, આવી રીતે તૌરેતની તિલાવત કર્યા કે જનાબે મૂસા કરતા બહેતર, ઇન્જીલની આવી રીતે તિલાવત કર્યા કે જનાબે ઈસા કરતા બહેતર, જબૂરની આવી રીતે તિલાવત કર્યા કે જનાબે દાઉદ કરતા બહેતર. આ વાત મગજમાં નથી ઘડતી કે એક નાનો બચ્ચો જેના ઉપર કિતાબ નાઝિલ થયો છે એનાથી બહેતર તિલાવત કરી શકે? ઈસા કોણ છે જેના ઉપર ઇન્જીલ નાઝિલ થઈ? મૂસા કોણ છે જેના ઉપર જે છે તૌરેત નાઝિલ થઈ? દાઉદ કોણ છે જેના ઉપર જબૂર? આ લોકો સાહેબે કિતાબ છે, આ લોકો ઉપર કિતાબ નાઝિલ કરવામાં આવ્યો છે. આ નાનો બચ્ચા એ તારીખ લખે છે ઈસા થી બહેતર, મૂસા થી બહેતર અને દાઉદ થી બહેતર કિતાબની તિલાવત કરે છે. હું કહું પરવરદગારે આલમ, આ પોસિબલ નથી, એ મુમકિન નથી. કેવી રીતે એક નાનો બચ્ચા અને નબી થી બહેતર તિલાવત કરી શકે? પરવરદગારે આલમ મને જવાબ આપશે, એ નાદાન તને ખબર નથી, યાદ રાખજે, હું ઈસા ને ખાલી જે છે ને કિતાબ આપું છું, મૂસા ને ખાલી મારી કિતાબ આપું છું અને દાઉદ ને હું મારી ખાલી કિતાબ આપું છું, પણ અલી ઇબ્ને અબી તાલિબ ને મારી જબાન અને જીભ આપું છું અને મારી અલી લેસાનુલ્લાહ છે. તો જે લેસાનુલ્લાહ જેવી તિલાવત કરી શકે અલ્લાહની કિતાબની, એનાથી બહેતર કોઈ બીજો તિલાવત નહીં કરી શકે. સલવાત પડે મોહમ્મદ વાલે મોહમ્મદ ઉપર. એક ઓર સલવાત પડે મોહમ્મદ વાલે મોહમ્મદ ઉપર. મૂસા ભલે સાહેબે કિતાબ છે, ઈસા ભલે સાહેબે કિતાબ છે, દાઉદ ભલે સાહેબે કિતાબ છે, પણ લેસાનુલ્લાહ સિર્ફ અને સિર્ફ ફકત અને ફકત ઇમામ અલી છે, એટલે અલ્લાહની જીભ, અલ્લાહની જબાન. તો અઝીઝો, જ્યારે કોઈ બચ્ચા દુનિયામાં જન્મ લેતા હોય છે તો કુટુંબવાળા આવે છે, ઝિયારત કરે છે, જોયે છે ચહેરા કેના ઉપર આવ્યો છે, આંખ કેના ઉપર ગઈ છે, નાક કેના ઉપર ગયો છે અને બધું જોયે છે. આ તો એનો દાદા ઉપર ગયો છે, આ તો એની માસી ઉપર, આ તો માસા ઉપર, આ તો ચાચા અને માં બધું જોયે છે અને વાત કરે છે. સવાલ કરે છે, માણસો આવે છે, યા રસૂલલ્લાહ, અલીનો ચહેરો કેના ઉપર ગયો છે, આંખ કેના ઉપર ગઈ છે અને નાક કેના ઉપર ગઈ છે અને પેશાની કેના ઉપર છે અને એ બધું સવાલ કરતા હતા. તો પૈગંબર જવાબ આપે છે, યાદ રાખ જો, અલીની આંખ અનુલ્લા છે, અલીની નાક અનફુલ્લા છે, અલીનો કાન ઉઝનુલ્લા છે અને અલીનો ચહેરો વજહુલ્લા છે. સલવાત પડ્યો મોહમ્મદ વાલે મોહમ્મદ ઉપર. અલીનો આખું વજૂદ છે
લિલ્લાહી છે ઇલાહી છે તો અઝીઝો સવાલ ઈ છે કે શું કામ ઇમામ અલી કોઈ ના હાથ ઉપર આંખ ના ખોલા અને ઇમામે એ અલી જ્યારે રસૂલલ્લાહ ના હાથ માં આગોશ માં આવે છે તો આંખ ખોલી દે છે અઝીઝો સવાલ અસલ માં ઈ છે વાત અસલ માં ઈ છે કે શું કામ રસૂલલ્લાહ ની આગોશ માં આંખ ખોલે છે અસલ વાત ઈ છે કે અલી યા નબી પૈગંબર હોય યા અલી હોય ઈ બે નથી આ લોકો એક જ છે કેમ કેમ કે હદીસ છે કે આના વ અલીયુન મિન નૂરિન વાહિદ હું અને અલી એક જ નૂરનો બે ટુકડે અને બે હિસ્સા અને બે ભાગ છે એટલે નૂર એક જ છે એનું બે ભાગ છે તો જે ખસૂસિયત અડધો નૂરમાં હોય એ જ ખસૂસિયત બીજા અડધો નૂરમાં હોય એટલે કઈ ફેર નથી હું મારા શબ્દોમાં એમ કહી શકું કે ફૂલ બે છે ખુશ્બુ એક જ છે શરીર બે છે રૂહ એક છે ચિરાગ બે છે રોશની એક છે તો એ એક જ હતા એટલા માટે પૈગંબરના હાથમાં આવીને આંખ ખોલે છે અને તિલાવત કરે છે એટલા માટે જોશ મલિયાબાદી કહે છે ઇન્ડિયાનો શાયર કહે છે જોશ મલિયાબાદી જૈસે હી નિસ્ફ નૂર મિલા નિસ્ફ નૂર સે નિસ્ફ એટલે અડધો નૂર એ જૈસે હી નિસ્ફ નૂર મિલા નિસ્ફ નૂર સે કુદરત ને અપને આપ કો દેખા ગુરૂર સે સલવાત પડીએ મોહમ્મદ વાલે મોહમ્મદ ઉપર જૈસે હી નિસ્ફ નૂર મિલા નિસ્ફ નૂર સે કુદરત ને અપને આપ કો દેખા ગુરૂર સે તો અઝીઝો ઈ છે ઇમામ અલી ની ફઝીલત હવે ઈ જરાક એક હિસ્ટરી અને કાબા થી કનેક્શન દેવા માંગતો તો એટલો બધો ટાઈમ નથી કે હું એની ગહેરાઈ માં જાઉં પણ તમને ખાલી એક હદીસ સંભળાવું આમાંથી એક બે વાક્ય ની તમારી ઝહમત તમામ કરું આમ જે છે એના પહેલા સુન્ની લોકો કહે છે એટલે સુન્નત લોકો કે આ આ જે છે શિયા બહુ વધારે વખાણ કરે છે ઇમામ અલી ની અને બહુ એને એનો કસીદો બહુ પડે છે અને ઇમામ અલી ની બહુ શું આપણે કહે જશન મનાવે છે અને બહુ તારીફ કરે છે એ દર જમાનામાં શિકાયત કરતા હતા અને કરે છે અલ્લામા અમીની જે અલગદીર નો લેખક છે અલગદીર જે એની બહુ ફેમસ ચોપડી છે એ આખી ચોપડી જે છે ને ઇમામ અલી ની વિલાયતના ઉપર છે આમાં બહુ તફસીલ અને ડિટેલ છે આના અંદર ગળવા નથી માંગતો એ આમાં લખે છે કે એક સુન્ની આલે થી મુલાકાત થાય છે અલ્લામા અમીની અને એ વાત કહે છે કે તમે બહુ વધારે તમે ઇમામ અલીની વખાણ કરો છો એટલો બરાબર નથી એટલી બધી વખાણ કરો જે તમે કરો છો એ બહુ બરાબર નથી તો એ કહે છે કે તમને શું એતરાઝ છે શું તમને આમ સવાલ છે તમને શું પ્રોબ્લેમ છે કા ના એક એક હદ હોવું ખપે અમે શું એની વખાણ શું કરે છે તો કહે છે ના બહુ દાદા તમે કસીદા પડો છો એવું એ કહે છે જો હું તમને તમારી ચોપડીથી અને તમારું જો ખુલફા છે આ લોકોની જીભથી ઇમામ અલીનો ફઝાઇલ સંભળાવું તો તને એતરાઝ હશે યા તું કબૂલ કરીશ કે છે હું કબૂલ કરીશ જો મારી ચોપડીથી મારો કોઈ ખલીફા તમારા જેમ વખાણ કરે તો હું કબૂલ કરવા માટે તૈયાર છું તો એ કહે છે તમારી ફલાં ચોપડીમાં લઈને તમે મારા પાસે ચોપડી લઈને આવો એ ચોપડી મંગાવે છે અને ખોલે છે અને કહે છે અહીંયા લખેલો છે કે એક ફેરે એક માણસ કાબાનો તવાફ કરતો હતો અને કાબાનો તવાફ કરતો કરતો નામહરમને જોતો હતો એટલે ઔરતોને બહેરાઓને નામહરમને જોતો હતો અને તવાફ બી કરતો હતો એટલે એવા આવા માણસ છે કે ઇબાદત બી કરતા હોય અને ગુના બી કરતા હોય તો એ જગ્યા ઇમામ અલી હતા એ જોયે છે ઇમામ અલી કે આ તવાફ બી કરે છે ઔરતોને નામહરમોને જોયે છે તો એક તમાચો મારો ઇમામ અલી એને ગાલમાં હવે એનો નિશાન પડી ગયો તમને ખબર છે ને કિસાસ છે ઇસ્લામમાં કોઈ કોઈને મારે તો કિસાસ એટલે એનો બદલો હોય એક ફેકાના હુકમ છે એ તમે આ કામમાં જાશો તમને મળશે કે જો કોઈનો ચહેરો ફટી ગયો હોય તો કેટલો છે એનો કિસાસ અને એનો ખૂન તમે કત્લ કરી દીધા હોય તો કેટલો કિસાસ છે અને કોળાનો નિશાન પડી ગયો હોય તો કેટલો કિસાસ છે એ બધું એક ડિટેલ છે તો એ મામલે તમાચા મારે છે એ જાય છે એ જમાનામાં હઝરત ઉમર રઝિયલ્લાહ તઆલા અન્હુ પાસે અને કહે છે કે અલી મને તમાચો માર્યો છે મને એનો કિસાસ લેવું છે કેના પાસે જાય છે વખત કેનો હતો ખલીફા ખલીફા તો હું ઉમર રઝિયલ્લાહ તઆલાનો પાસે જાય છે
અને કહે છે મને આલી તમાચો માર્યો છે અને મને કેસાસ લેવું છે હું તમારા પાસે શકાયત લઈને આવ્યો છું તો એ ખલીફા વક્ત એને કહે છે કે કદ રહા અલ્લાહ વઝરબ યદુલ્લાહ યાદ રાખજે તને અલ્લાહની આંખ જોઈ અને તને અલ્લાહનો હાથ માર્યો તો જો અલ્લાહની હાથ જોઈ અને અલ્લાહનો હાથ માર્યો તો અહીંયા કઈ કેસાસ ના હોય સલવાત પડીએ મોહમ્મદ વાલે મોહમ્મદ ઉપર મતલબ શું થાય છે ખલીફા તો હું સાબિત કરે છે કે અલી ની નજર કોઈ વખત ખતા નહીં કરી શકે ભૂલ નહીં કરી શકે અલી ની નજર ગલતી નહીં કરી શકે અને અલી નો હાથ કોઈ વખત કોઈ ઉપર જુલમ નહીં કરી શકે એટલે અલી અગર મારે તો એ જુલમ નથી એ અદાલત છે ઇન્સાફ છે અલી જો જોએ તો એ ખતા નથી એ સહી છે અને બરાબર છે એક સલવાત પડીએ મોહમ્મદ વાલે મોહમ્મદ ઉપર અલ્લાહુમ્મા સલ્લી અલા મોહમ્મદ વાલે મોહમ્મદ અઝીઝો એ એક આ બધું જેટલી વાત કરો આના માટે હું તમારી સમક્ષ વાત કરો એક બે મિનિટમાં તમને હું મેસેજ જે મને દેવાનું છે એ મેસેજ છે અઝીઝો આપણે અલી નો મોહિબ છે અલી નો ચાહવા વાળા છે અલી ની મોહબ્બત ની ખુશુસિયત શું છે રવાયત કહે છે કે હુબ્બુ અલી યાકુલુલ ઝુનુબ કમા તાકુલુન નારુલ હતબ અલી ની મોહબ્બત ગુનાહ ને આવી રીતે ખાઈ જાય છે જેવી રીતે આગ લાકડી ને ખાઈ જાય આપણે મોહિબ છે કે નથી અલી ને ચાહવા વાળા છે કે નથી તો આપણી જે ગુના છે આવી રીતે ખતમ થઈ જાય મટી જાય ધોવાઈ જાય જેવી રીતે આગ લાકડી ને ખાઈ જાય તો લાકડી બરી જાય તો આપણી ગુના બી આવી રીતે અલી ની મોહબ્બત ના વસીલા થી ધોવાઈ જશે મટી જશે અને ખતમ થઈ જશે તો આનો મતલબ શું છે એ તોહફો છે એ હદીયો છે એ ગિફ્ટ છે તમારા બધામાં શું કામ આપણે અલી નો મોહબ્બત હોવા છતાં અમે ગુના કરે છે શું કામ આપણા દિલમાં અલી ની મોહબ્બત છે આપણા બધા આવ્યા છે છતાં ગુના કરે છે હદીસ નો મતલબ શું છે શું હદીસ જૂઠી છે એટલે ખોટી હદીસ છે ના હદીસ સાચી છે અને આના આનો મતલબ શું છે આપણે નથી સમજતા અઝીઝો એ ગિફ્ટ છે એ તોહફો છે અને એના બારામાં વિચાર કરો જો સાચા તમે મોહિબ્બે અલી છો તો એ હદીસ ને સમજવાની જરૂરત છે એમ નથી કે અમે જન્નતી થઈ જશો અને દાખલ થઈ જશો ના જા સાંભળો અલી ની મોહબ્બત આવી રીતે ગુના ને ખાઈ જાય છે જેવી રીતે આગ લાકડી ને ખાઈ જાય છે એનો મતલબ શું છે એનો મતલબ એ છે જ્યારે સુધી આગ ભરતો હોય નવી લાકડી જન્મ નહીં લઈ શકે નવી લાકડી નું વજૂદ આગ માં પેદા નહીં થશે બહુ તવજ્જો ચાહું છું આગ ભરતો હોય તો લાકડી આગ ના અંદર પેદા નહીં થાય ભરી જાય ખતમ થઈ જાય નવી લાકડી વજૂદ માં નવી આવે નહીં આવે તો એનો મતલબ એ છે જેવી રીતે આગ ભરતો હોય તો નવી લાકડી આ આગ ના અંદર પેદા નહીં થાય આવી રીતે અલી ની મોહબ્બત ગુનાહ ને ખાઈ જાય છે એટલે જ્યારે સુધી અલી ની મોહબ્બત તારનો ચિરાગ તમારા દિલમાં રોશન હોય નવી નવી ગુનાહ વજૂદમાં નહીં આવે એટલે નવી નવી ગુનાહ નો આવવાનો મતલબ એ છે કે હવે અલી ની મોહબ્બત નો ચિરાગ બુઝી ગયો છે રોશન નથી જ્યારે લાકડી બુઝી જાય તો બીજી લાકડી વજૂદમાં આવે આગ જ્યારે સુધી બરતી હોય તો નવી લાકડી વજૂદમાં ના આવે એવી રીતે જ્યારે સુધી અલી ની મોહબ્બત નો ચિરાગ રોશન હોય તો ગુના નહીં આવે નવી નવી અગર કોઈ ગુના કરે છે તો એ યકીન છે કે અલી ની મોહબ્બત નો ચિરાગ બુઝી ગયો છે અલી ની મોહબ્બત ની શમ્મા જલતી નથી અઝીઝો હું અલ્લાહ પાસે દુઆ કરું છું કે પરવરદગારે આલમ અમને બધાયને અલી ની મોહબ્બત નો જે ચિરાગ છે હંમેશા આપણા દિલમાં રોશન રહે તાકી આપણે ગુનાહ ન કરે અને આ 13 રજબ ના સદકા થી પરવરદગારે આલમ અમારી ગુનાહ ને કબીરા સગીરા ને માફ ફરમાવે અને એમાં અમારો મરહુમીન ની મગફરત ફરમાવે એમાં અમે જમાના ના ઝહૂર માં તાજીર ફરમાવે
અમોને તેના સાચા અનુસારમાં સુમાર ફરમાવે રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ અલીમ ઇન્નલ્લાહ વ મલાઇકાતુ યસલ્લુના અલન નબી યા અયુહલ્લદીના આમનુ સલ્લુ અલયહી વ સલ્લમુ તસ્લીમા एक शेर थी हमारी तकरीर खत्म करूं थू कि मनाओ जश्न की काबा में आ रहे हैं अली, मनाओ जश्न की काबे में आ रहे हैं अली, खुदा के घर का मुकद्दर जगा रहे हैं अली, खुदा के घर का मुकद्दर जगा रहे हैं अली। दीवारे काबा ने हंसकर कहा खुदा की कसम मुझे तवाफ के काबिल बना रहे हैं अली। एक सलावत पढ़िए मोहम्मद वाले मोहम्मद पर।